हेलो एवरीवन, आज आपणे धोरण 12 संस्कृत विषय में गद्य 11 द द द इति એટલે द द द एम आ गद्य ने भाषांतर साथे समझीशुं। विद्यार्थी मित्रों, अहींया तमने द द द एम सांभळीने थतुं हशे कि आ गद्यनुं नाम केम आवुं छे। तो दोस्तों, आ जाणवा माटे आपणे आ गद्यने समजवुं पड़शे। तो चालो मित्रों, शुरू करीए छीए। द द द इति गद्य 11 द द द इति। सौथी पहला प्रस्तावना समझी लईशुं। वैदिक साहित्यनुं अंतिम सोपान उपनिषद छे। आ उपनिषद साहित्य एक तरफ गंभीर तत्वचिंतन माटे प्रसिद्ध छे, त्यां बीजी तरफ नाना नाना सरस आख्यानों द्वारा उपदेश आपवा माटे पण प्रसिद्ध छे। प्रस्तुत पाठ ऐतरीय उपनिषदमां आवता एक सुप्रसिद्ध आख्यानना आधारे संपादित करवामां आव्यो छे। गद्य 11 द द द इति। हवे आपणे आ गद्यने भाषांतर साथे समझीशुं। उपनिषद शुं? उपनिषदोमां संवाद रूपेण एटले संवाद रूपे अतीव अत्यंत मनोहरहा मनोहर उपदेशहा शोभन्ते उपदेशो शोभे छे। फरी एक वार, उपनिषद शुं? उपनिषदोमां संवाद रूपेण संवाद रूपे अतीव अत्यंत मनोहरहा मनोहर उपदेशहा उपदेशो शोभन्ते शोभे छे। अत्र अहीं ऐतरेय उपनिषद ऐतरेय उपनिषदना ऐतरेय उपनिषद ऐतरेय उपनिषदना पंचम अध्यायस्य पांचमा अध्यायना पंचम अध्यायस्य पांचमा अध्यायना द्वितीय एटले द्वितीय का तो पछी बीजा ब्राह्मणे एटले ब्राह्मणमां स्वपुत्रान प्रति पोताना पुत्रो प्रत्येनो स्वपुत्रान प्रति पोताना पुत्रो प्रत्येनो प्रजापते प्रजापतिनो यह उपदेशः जे उपदेश उपलभ्यते प्राप्त थाय छे उपलभ्यते प्राप्त थाय छे सो अत्र प्रस्तुयते ते अहीं रजू करवामां आव्यो छे। सो अत्र प्रस्तुयते ते अहीं रजू करवामां आव्यो छे। विद्यार्थी मित्रों, आ गद्यना पहला ज पेरेग्राफनी अंदर आपणने ए जाणवा मळे छे के प्रजापति एटले के ब्रह्माए एमना पुत्रोने जे उपदेश आप्यो हतो ए उपदेश क्यांथी प्राप्त थाय छे। तो मित्रों, आ उपदेश आपणने ऐतरीय उपनिषदना पांचमा अध्यायना द्वितीय ब्राह्मण नामना ग्रंथमांथी ब्रह्माए एटले के प्रजापतिए एमना पुत्रोने जे उपदेश आप्यो हतो ए आपणने प्राप्त थाय छे। तेषु देवाः तेओमाना देवोए तेषु देवाः तेओमाना देवोए प्रजापतिम प्रथमम प्रजापतिने पहला प्रजापतिम प्रथमम प्रजापतिने पहला प्रार्थितवंतः प्रार्थितवंतः एटले प्रार्थना करी के प्रार्थितवंतः प्रार्थना करी के यत एटले जे अस्मभ्यम अमारा माटे अस्मभ्यम अमारा माटे हितकारकम कल्याणकारक होय हितकारकम कल्याणकारक होय अक्षरम ते वर्णनो अक्षरम ते वर्णनो उपदिशतु इति उपदेश आपो उपदिशतु इति उपदेश आपो। फरी एक बार आटलू जोई लईशु। तेषु देवाः तेओमाना देवोए प्रजापतिम प्रथमम प्रजापति ने पहला प्रार्थितवंतः प्रार्थना करी के प्रार्थितवंतः प्रार्थना करी के यत अस्मभ्यम के अमारा माटे यत अस्मभ्यम के जे अमारा माटे हितकारकम अक्षरम कल्याणकारक होय ते वर्णनो हितकारकम अक्षरम कल्याणकारक होय ते वर्णनो उपदिशतु इति उपदेश आपो। विद्यार्थी मित्रों, अहीं देवताओं ब्रह्मा ने प्रार्थना करता कहे
કે એમના માટે એટલે કે દેવતાઓ માટે કલ્યાણકારક હોય એવો કોઈ ઉપદેશ આપો. તો હવે જાણીશું કે બ્રહ્માજી આ દેવતાઓને શું ઉપદેશ આપે છે કે જે એમના માટે કલ્યાણકારક હોય. તદા પ્રજાપતિએ દ ઇતિ પ્રોક્તવાન, દ આ પ્રમાણે કહ્યું, દ ઇતિ પ્રોક્તવાન, દ આ પ્રમાણે કહ્યું. દેવતાઓએ જ્યારે બ્રહ્માજીને પ્રાર્થના કરી કે તમે અમારા માટે કલ્યાણકારી હોય એવો ઉપદેશ આપો, ત્યારે બ્રહ્માજી દેવતાઓને શું કહે છે? દ બસ આટલો જ ઉપદેશ આપે છે. તદા પ્રજાપતિ હિ દ ઇતિ પ્રોક્તવાન, ત્યારે પ્રજાપતિએ દ આ પ્રમાણે કહ્યું. અર્થાત એટલે અર્થાત, દામ્યત ઇતિ, દામ્યત ઇતિ એટલે દમન કરો એમ, કાં તો પછી ઇન્દ્રિય નિગ્રહ કરો એમ. દમન કરો કાં તો પછી ઇન્દ્રિય નિગ્રહ કરો એનો મતલબ થાય છે કાબૂમાં રાખો. અર્થાત દામ્યત ઇતિ, બ્રહ્માજીએ દેવતાઓને જે દ વર્ણનો ઉપદેશ આપ્યો એનો અર્થ શું થાય છે તે અહીંયા સમજાયું છે. અર્થાત દામ્યત ઇતિ, અર્થાત દમન કરો એમ, ઇન્દ્રિય નિગ્રહ કરો એમ. તમે કોઈ પણ એક લખી શકો છો, દમન કરો એમ પણ લખાય, કાં તો ઇન્દ્રિય નિગ્રહ કરો એમ પણ લખી શકાય. અશ્ય અયમ આશયઃ, અશ્ય અયમ આશયઃ, આનો ઉદ્દેશ આ પ્રમાણે છે. બ્રહ્માજીએ દેવતાઓને દ વર્ણનો ઉપદેશ આપ્યો. આ દ વર્ણનો ઉપદેશ એટલે શું એ અહીંયા સમજાયું છે. અશ્ય અયમ આશયઃ, આનો ઉદ્દેશ આ પ્રમાણે છે. દેવાઃ સંયમં કુર્વંતુ ઇતિ, દેવો સંયમ રાખો એવો. દેવાઃ સંયમં કુર્વંતુ ઇતિ, દેવો સંયમ રાખો એવો. પ્રજાપતે ઉપદેશઃ, પ્રજાપતિનો ઉપદેશ છે. દેવાઃ સંયમં કુર્વંતુ ઇતિ, દેવો સંયમ રાખો એવો. પ્રજાપતેહ ઉપદેશઃ, પ્રજાપતિનો ઉપદેશ છે. યતો હિ એટલે કેમ કે, યતો હિ કેમ કે, દેવાનામ કૃતે દેવો માટે, દેવાનામ કૃતે દેવો માટે, બહવઃ ઘણા બધા, બહવઃ ઘણા બધા, ભોગાઃ ભોગવિલાસના સાધનો, ભોગાઃ ભોગવિલાસના સાધનો, સુલભા સંતિ સરળતાથી ઉપલબ્ધ થઈ શકે એમ છે. સુલભા સંતિ સરળતાથી ઉપલબ્ધ થઈ શકે એમ છે. યતો હિ કેમ કે, દેવાનામ કૃતે દેવો માટે, બહવઃ ઘણા બધા, ભોગાઃ ભોગવિલાસના સાધનો, સુલભા સંતિ સરળતાથી ઉપલબ્ધ થઈ શકે એમ છે. અતઃ એવ આથી જ, અતઃ એવ આથી જ, પ્રજાપતિ પ્રજાપતિએ, પ્રજાપતિ પ્રજાપતિએ, ઉપદિષ્ટવાન યત ઉપદેશ આપ્યો કે, ઉપદિષ્ટવાન યત ઉપદેશ આપ્યો કે, યુયમ તમે સૌ, યુયમ તમે સૌ, સ્વભાવતઃ સ્વભાવથી જ, સ્વભાવતઃ સ્વભાવથી જ, અદાંતઃ દમન ન કરનારા છો, અદાંતઃ દમન ન કરનારા છો, અતઃ તેથી, અતઃ તેથી, યુષ્માભિઃ તમારે, યુષ્માભિઃ તમારે, દાંતૈઃ દમનશીલ, દાંતૈઃ દમનશીલ, ભાવ્યમિતિ બનવું જોઈએ, ભાવ્યમિતિ બનવું જોઈએ. વિદ્યાર્થી મિત્રો, જ્યારે દેવતાઓએ બ્રહ્માજીને પ્રાર્થના કરી કે તેમના માટે કલ્યાણકારી હોય એવા વર્ણનો ઉપદેશ આપો, ત્યારે બ્રહ્માજીએ એટલે કે પ્રજાપતિએ આ દેવતાઓને દ વર્ણનો ઉપદેશ આપ્યો હતો. દ વર્ણ એટલે શું સમજવાનું છે? દમન કરો. અહીંયા આ પેરેગ્રાફમાં આપણે જાણ્યું કે દેવતાઓ સ્વભાવથી કેવા છે? દમન ન કરનારા છે, અને એટલા જ માટે બ્રહ્માજીએ દેવતાઓને દ વર્ણનો ઉપદેશ આપ્યો. એનો અર્થ થાય છે કે દમન કરો, દમનશીલ બનો. હવે તમને સમજાઈ ગયું હશે કે દેવતાઓને દ વર્ણનો ઉપદેશ આપ્યો એમાં દ એટલે શું સમજવાનું છે? દમન કરો, દમનશીલ બનો. વિદ્યાર્થી મિત્રો, ગદ્ય 11 નો પહેલો પાર્ટ અહીંયા પૂર્ણ થાય છે. મને આશા છે કે આજનો આ વિડીયો તમારા માટે હેલ્પફુલ થશે. થેન્ક યુ.